આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. ડિયર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર સિવાય બીજા જૂના ટ્રેક્ટર કે વાહન અથવા કોઈ પણ પશુ લેવા હોય તો વિડીયો છેલ્લે મારા ચેનલના અત્યાર સુધીના તમામ વિડીયો આવશે, તો આ વિડીયો પૂરો જોજો અને આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મેસી ફર્ગુસન 7250 ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, આખું શોરૂમ કન્ડિશનમાં છે. મોડેલની વાત કરું તો 2019ના મોડેલનું ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ છે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક 100%. ટ્રેક્ટરમાં હાલ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સીટ છત્રી પણ સારા કન્ડિશનમાં, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર 60% જેવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત 5 લાખ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામનગર જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક દેવંગભાઈનું નામ અને તેમના મોબાઈલ નંબર 968575 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712095876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. 9 વર્ષના અનુભવ સાથે અને આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી અપાવતું સ્વાતિ કંપનીનું ઝટકા મશીન લગાવો અને તમારા પાકને રોજ અને ભૂંડ જેવા જંગલી જનાવરથી કાયમ છુટકારો મેળવો. 50 વીઘાના સોલાર ઝટકા મશીનની કિંમત માત્ર 7000 અને 150 વીઘાના સોલાર ઝટકા મશીનની કિંમત માત્ર 10500 રાખવામાં આવેલી છે. અને આપણા ચેનલનું નામ આપશો ડીઆર કિસાન હેલ્પ એટલે તમને 100 ગરેડી એકદમ મફત એટલે કે ફ્રી આપવામાં આવશે. તો હમણાં જ હનુભાઈને ફોન કરો. હનુભાઈના મોબાઈલ નંબર છે 63521 18148.